साहित्य अपने शास्त्र के बारे में बताना चाहिए चिंता करते हैं, लेकिन हम यहाँ रहने वाले इतनी चिंता नहीं करते। एक होटल में रहना हुआ था तो विदेश की होटल में गए तो जो टेबल वगैरह था उनका ड्रॉवर ओपन किया तो अंदर बाइबल थी। कहीं हम अपने देश में कहीं जाएंगे, कहीं होटल में ड्रॉवर खोलेंगे तो गीता मिलेगी क्या? नहीं मिलेगी। अहमदाबाद में डॉक्टर भरत भाई अमीनकर के सर्जन है, वो बता रहे थे कि उनके एक मुस्लिम मित्र है, सब अपने मित्रों को अपने यहाँ भोजन के लिए बुलाया। भोजन के बाद वो मुस्लिम मित्र ने कहा, मैं आपको एक पुस्तक देने वाला हूँ। मैं जानता हूँ कि आप पुस्तक शायद न पढ़ सके, लेकिन अपने घर में कोई अच्छी पवित्र जगह में रखना, ऐसा करके उन्होंने कुरान दिया। हमारे यहाँ गीता देते हैं, कहाँ देते, कब देते, जब किसी का निधन हो जाता है तो ऐसे वितरित कर देते। लेकिन घर जाके पढ़ना, समझना, अच्छी तरह से समझना, ऐसा बहुत कम रहता है। तो आज मैं बहुत आनंदित हूँ कि ऐसा अभ्यासक्रम चल रहा है और लोग इसमें जुड़ रहे हैं। मैंने भी सोचा कि शायद कभी भी मैं भी समय निकाल के ऐसे अभ्यासक्रम में जुड़ जाऊँ तो अच्छा रहेगा, क्योंकि हम सब ने जो हम अपना स्टडी करते हैं, लेकिन ऐसी कुछ बातें हमारी स्टडी में भी नहीं आती, हमारे पढ़ने में भी नहीं आती है। अभ्यासक्रम में आप कुछ सीखने वाले तो हैं ही, लेकिन आज जब उनका शुरुआती हो रही है तो कुछ थोड़ी सी बातें जो मैंने कुछ सोची या समझी है आपके साथ, आज की भाषा में कहा जाए तो आई वुड लाइक टू शेयर विद यू। दुनिया के अन्य लोग उनको बोलेंगे कि गीता इज द रिलीजियस बुक, कोई बोलेंगे इट्स समथिंग लाइक अ वॉर मैनुअल, कोई कहेंगे समथिंग इज पॉलिटिकल एडवाइस, बट नो, गीता इज एवरीथिंग। गीता में क्या नहीं, गीता में क्या किसी एक व्यक्ति को संबोधित करके कृष्ण ने कहा है? नहीं। क्या एक किसी धर्म के संप्रदाय के बारे में कहा है? ऐसा भी नहीं है। कोई एक प्रोफेशन के बारे में कहा है? ऐसा भी नहीं है। सभी जगह सभी चीजों को लेकर, सजीव से लेकर निर्जीव बातें तक जो भी कुछ करना चाहिए, ऐसी बात कृष्णा ने कही है। वो अभी भी नहीं, ये टोल्ड बी फॉर 5000 years एंड इवन टुडे इट इज प्रॉपरली वी कैन अंडरस्टैंड दैट ऑल द प्रिंसिपल विच आर देयर इन गीता कैन बी अप्लाइड इन टुडेज लाइफ ऑल्सो। तो अभी भी हम गीता पढ़ते हैं तो लगता है कि हाँ ये तो अभी भी होनी चाहिए। गीता में वैसे तो देखा जाए कि दो व्यक्तियों के बीच की बात है, अर्जुन और कृष्ण भगवान। अर्जुन के पास क्या नहीं था, सब कुछ था, स्किल थी, टेक्नोलॉजी थी, शस्त्र अस्त्र थे, क्यों करना है, कैसे करना है, किसके साथ करना है, सब बातें थी। Even though he was confused, he was in dilemma, and this happened so many times in this today's scenario also. We are having everything, even though we get confused. Circumstances and time comes that we are getting confused, and who will guide in such a situation? Skill, technology, professionalism, सब तो द्रोण गुरु ने अर्जुन को सिखाया था। लेकिन ऐसे प्रसंग में कैसे खड़े रहे, ऐसी इच्छा शक्ति, क्या करना और क्या नहीं करना, और क्या करना कब करना, ऐसी बात भगवान कृष्ण ने कही। तो आज के जो ये अभ्यासक्रम होने जा रहा है उसका भी जो थीम है, क्राइसिस इन रिलेशनशिप एंड एथिक्स इन गवर्नेंस। आज के दुनिया में अपना परिवार से लेकर विश्व तक जो बहुत बड़े प्रश्न खड़े हुए, उसमें से ये दो प्रश्न है कि अपना जो जीवन है वो तो एक बड़ा नाटक है, हम उसमें सब कुछ कैरेक्टर है, हम अपना पात्र निभाते हैं, लेकिन ऐसे निभाते निभाते हुए, देखते देखते हुए भी कई बार मुश्किलें आती है, situation arises, circumstances come, events happening, and
in that time we are just like Arjun standing in Kurukshetra. And so many times the result is such that crises are widening, deepening, and ultimately there are so many problems arises. ऐसे समय में क्या करना गीता कहती है, बहुत ऐसे शॉर्ट में कहे, there should be whatever we do, our actions should be with thoughts and our thoughts should be put in action. हम देखते हैं तो so many people are having actionless thoughts. विचार आता है, सुबह उठना चाहिए, अच्छा रहता है, व्यायाम करना चाहिए, विचार आते हैं, दूसरे दिन चलो आज नहीं हुआ कल उठेंगे, तीसरे दिन अरे दो दिन नहीं हुआ और उठेंगे, ऐसे हफ्ता चला जाएगा, बाद में अरे क्या है सुबह उठ के भी क्या करना है, कई लोग सोते रहते, चलो विचार अच्छे है, थॉट्स आर देयर विद एक्शनलेस थॉट्स, ऐसे भी थॉटलेस एक्शंस भी है. हमारे जिंदगी में कई बार ऐसे बातें आ जाती है तो हम बिना सोचे समझे अपने परिवार में, अपने साथ काम करने वाले, समाज में हमारे साथ जो खड़े हैं उनके साथ ऐसा हमारा वर्तन हो जाता है कि हमारी साथ उनका जो संबंध है वो टूटता है. इस संबंध को ठीक रखने के लिए भगवान ने गीता में जो तीन चीजों के बारे में बताया है, our relations with objects or material, our relation with situation and events, and third is living being. जो चीज होती है उनके साथ हमारा संबंध कैसा होना चाहिए, सोना है, पत्थर है या मट्टी है, तीनों के साथ एक ही रहे. सिचुएशन है, अपने शरीर की ओर देखे तो कभी हीट एंड कोल्ड आ जाती है, विचारों में देखे तो जॉयज एंड सोरोज रहते हैं, ऑनर और डिसऑनर आता है, ऐसी सभी परिस्थितियों में हाउ टू कीप द बैलेंस, इफ यू लूज द बैलेंस अ क्राइसिस हैपेंस. ऐसा है अवर रिलेशंस विद लिविंग बीइंग्स, हमारे साथ जो रहते हैं उनके साथ हमारी अपेक्षा रहती है, और अपेक्षा जब पूरी नहीं होती है तब मामला बिगड़ता है. पत्नी ऐसी होनी चाहिए, पुत्र ऐसा होना चाहिए, पिता ऐसा होना चाहिए, माता ऐसी होनी चाहिए, राजा ऐसा हो जाना चाहिए, प्रजा ऐसी होनी चाहिए, हमारे काम करने वाले हमारे साथ है, बॉस ऐसे होने चाहिए, सहकर्मचारी ऐसे होने चाहिए, एक्सपेक्टेशन इंक्रीजेस एंड इफ दे आर नॉट फुलफिल्ड we get the anger and ultimately our relations get destroyed. भगवान कहते हैं कि ऐसी परिस्थिति में हमें यह सोचना चाहिए कि जो दुनिया में है सब लोग एक तरीके से नहीं हो सकते और होना भी नहीं चाहिए. हम कभी गार्डन में जाएंगे तो तरह तरह के फूल रहेंगे, तरह तरह के फ्रूट रहेंगे, एक तरीके से सब नहीं रहता, रहता है तो वो गार्डन नहीं है. प्राणी संग्रहालय जू में जाएंगे तो अलग अलग पशु रहेंगे, पक्षी रहेंगे, एक तरह का नहीं रहेगा. ऐसे समाज में, देश में, दुनिया में सो मेनी पीपल आर देयर, एवरीबॉडी हैज गॉट देयर ओन कैरेक्टरिस्टिक. And that characteristic is specific. We cannot expect everybody according to our wish. We should try to accommodate. उनके लिए बताता है इक्विनिटी, समता, सबके साथ समता रखना. इसी समता रखेंगे और जो हमको भगवान ने सौंपा है वो कार्य करते रहेंगे. Then the crisis in relationship will not arise. If it will arise, it will get solved. हमारे पास भगवान कृष्ण रखने चाहिए. भगवान कृष्ण ये रखे अर्जुन के वो
भाई भी थे, वो अपना साला भी था, अपना सारथी भी था, मित्र भी था, क्या कुछ नहीं था। तो हर एक के पास ऐसी कुछ व्यक्ति होनी चाहिए जो ऐसे समय में उनके साथ रहे और उनको जो समय समय पर सलाह देनी चाहिए, ऐसे व्यक्ति हमारे साथ रही। तो बिना शस्त्र के भी, हमें पता है कि कृष्ण के पास तो शस्त्र नहीं थे, फिर भी युद्ध में विजय पांडवों की होती है। क्राइसिस कैन बी सॉल्व्ड व्हेन द पीपल और पर्संस लाइक लॉर्ड कृष्णा इज विथ अस। दूसरा है जो टॉपिक का थीम है, एथिक्स इन गवर्नेंस। एथिक्स मूल्य चारित्र। अभी ऐसा कहा जाता है कि व्हेन द स्किल एंड टेक्नोलॉजी इंक्रीजेस एथिक्स एंड वैल्यू डिक्रीजेस। जितने लोग पढ़ाई करते हैं, डिग्री हासिल करते हैं, तो कैरेक्टर में गिरावट ज्यादा आती है। अनपढ़ लोग रहते हैं, गांव के लोग रहते हैं, वो ज्यादा मूल्य के साथ अपना जीवन जीते हैं। For those people who are in a governance, this should be in such an extent in applications of their lives and actions according to the ethics which people expect, which should be role model for each and everyone. Prahlad ka udaharan hai, Prahlad ke pitaji Hiranyakashipu ka Narsi Bhagwan ne unka vadh kiya. बाद में प्रहलाद राजा बने, बहुत अच्छे राजा थे, तो उनका राज्य बढ़ने लगा। बढ़ते बढ़ते पृथ्वी लोग, पाताल लोग, स्वर्ग लोग का राज्य भी आ गया। तो इंद्र है, तो इंद्र के पास का राज्य चला गया। तो इंद्र को तो बिना राज तो कुछ अच्छा नहीं लगता। तो इंद्र ने कहा मेरा राज्य भी चला गया, मैं क्या करूं। तो बृहस्पति के पास गया, बृहस्पति ने कहा कि तुम ऐसा कुछ करो। इंद्र एक ब्राह्मण का रूप लेके प्रहलाद के यहाँ चले गए। प्रहलाद सुबह सुबह में अपनी पूजा वगैरह खत्म करने के बाद दान देने के लिए बैठते थे। इसे दान लेने वाले में इंद्र खड़े रहते। जब उनकी बारी आई, प्रहलाद ने कहा आप क्या चाहते हो। तो वो ब्राह्मण के वेश में रहे इंद्र ने कहा नहीं, पहले आप संकल्प कीजिए, मैं जो कुछ भी मांगूंगा आप देंगे। प्रहलाद ने कहा ऐसा तो कभी किसी ने बोला नहीं, ठीक है, फिर भी आस में जल लेके हुए संकल्प किया कि आप जो कुछ भी मांगेंगे मैं दूंगा। तुरंत वो ब्राह्मण के वेश में रहा इंद्र ने कहा आप मुझे आपका सील दीजिए। प्रहलाद सील चरित्र, वो आपने मेरे पास से मांग लिया तो मेरे पास रहेगा क्या। लेकिन वो वचन से बंधे हुए थे, संकल्प करके अपना सील अर्पण कर दिया। प्रहलाद के शरीर में से एक ओजस निकल के चलते हुए वो सामने वाले इंद्र के शरीर में चले गए। उनके पीछे पीछे एक और भी निकला। ओजस निकला तो पूछा आप कौन है। कहा मैं धर्म हूं, मैं जा रहा हूं। थोड़ी देर बाद एक और निकला, आप कौन है। मैं न्याय। एक और औरत का चित्र निकला, आप कौन है। मैं लक्ष्मी। लेकिन आप तीनों क्यों जा रहे हैं। वहां बोले जहां सील है वहां धर्म है, वहां न्याय है, वहां लक्ष्मी है। आपने सील दे दिया तो हम सब चले जाएंगे। When there is no ethics, nothing will remain. If it is there, it is a temporary, never a permanent. कर्मणि वाधिकारस्ते मा फलेषु कदाचन। गीता का ये दो छोटे वाक्य है, that is a timeless, placeless, personless advice to each and every person in administration, starting from smaller position to the king, to the president, to the vice president and prime minister. Let us hope that our study of Gita will go in the people and it will go on increasing. People will join such type of a course and ultimately small determined minority which are present over here, they will give infectious disease to the others of this Gita study, and ultimate aim of this Mahatmaji and everything will come to and true,
थैंक यू वेरी मच। अब मैं आशीर्वचन से पहले स्वामी परमात्मा नंद सरस्वती जी परिचय के लिए श्री धनंजय जोशी को हस्ते आमंत्रित करूं। स्वामी जी ने उपस्थिति में स्वामी जी ना व्यक्तित्व ने शब्दों ने समय की मर्यादा में कहवो असंभव छे। तेम छता पर जे शब्दों ना माध्यम द्वारा एमने जे जे कार्यो कर्या छे ते आपना सोना माटे जानवा जरूरी छे। पूज्य स्वामी परमात्मानंद जी इज अ सीनियर डिसाइपल ऑफ हिज होलीनेस स्वामी दयानंद सरस्वती। पूज्य स्वामी जी रिसीव्ड कॉम्प्रिहेंसिव लर्निंग इन वेदांत संस्कृत एंड योगा अंडर द एबल गाइडेंस ऑफ हिज होलीनेस स्वामी दयानंद सरस्वती। पूज्य स्वामी जी हैज बीन टीचिंग रेगुलरली ऑल ओवर इंडिया एंड अब्रॉड फॉर लास्ट 38 इयर्स। पूज्य स्वामी जी पजेसेस अ यूनिक एबिलिटी टू कम्युनिकेट द विजडम टू द क्रॉस सेक्शन ऑफ द सोसाइटी फ्रॉम स्कूल एंड कॉलेज स्टूडेंट्स टीचर्स पेरेंट्स कॉर्पोरेट एग्जीक्यूटिव्स एंड ब्यूरोक्रेट्स। पूज्य स्वामी जी इज द कन्वीनियर ऑफ जनरल सेक्रेटरी ऑफ हिंदू धर्म आचार्य सभा द कलेक्टिव वॉइस ऑफ वेरियस हिंदू एंशियंट ट्रेडिशंस। पूज्य स्वामी जी हैज रिप्रेजेंटेड हिंदू धर्म एट मेनी इंटरनेशनल कॉन्फ्रेंसेस हिंदू ज्यूइश डायलॉग G8 समिट हिंदू बुद्धिस्ट डायलॉग वर्ल्ड रिलीजियस कॉन्फ्रेंस एंड मेनी अदर सच कॉन्फ्रेंसेस। लास्ट ईयर पूज्य स्वामी जी विजिटेड लंडन एंड गेव अ टॉक इन ब्रिटिश पार्लियामेंट ऑन लीडरशिप एंड स्पिरिचुअल इंटेलिजेंस। पूज्य स्वामी जी हैज अ फर्वर एंड कमिटमेंट टू वैल्यूज एंड हैज अ डीप सेंस ऑफ कंसर्न टुवर्ड्स द सोसाइटी व्हिच गेट्स रिफ्लेक्टेड इन हिज वर्क। हिज टॉक्स रिवील क्लैरिटी एंड अ डीप अंडरस्टैंडिंग ऑफ ह्यूमन लाइफ। पूज्य स्वामी जी पर्सनल लाइफ reflects simplicity and love for one and all. And the last thing which I cannot resist myself in expressing is, Pujya Swamiji also has been a student of MS University and let us thank you. सिंडिकेट ना सर्व सभ्यों
આ કાર્યક્રમની નાગરિકીય સત્તા કુશાલભાઈ ચિરંજીવી જીગર અને સર્વે આજના અર્જુન અરણ્યની વિદ્યા એમના રણ મેદાનમાં મૂકી અને એનો શિષ્ય ઉપનિષદમાં લખે છે શાંતો દાંતો તિતિક્ષુ ભૂત્વા એકદમ શાંત હોય ને તિતિક્ષુ હોય ને સંયમી હોય એવો શિષ્ય પેલો તો હતો ગૃહસ્થી એક મહિના પછી ત્રણ હતી અર્જુન અને કોઈ શાંતિ હતી આપણે જોઈશું સેકન્ડ સેશનમાં જેને મોડર્ન ભાષામાં કહીએ ને સ્ટ્રેસ ડાઉટ અર્જુના છે સાયકોલોજીના પુસ્તકમાં સ્ટ્રેસના જે લક્ષણો છે ને બધા એનામાં દેખાય આપણે પણ કંઈક તો છે અત્યારે એવા જ છીએ એટલે જ મેં કહું મોડર્ન અર્જુનો છે તમે બધા એટલે થોડું એનું મોડેલ સમય અનુસાર બદલવું આવશ્યક છે બે ત્રણ વસ્તુ ઉપોદઘાતમાં તમને એક જસ્ટ બર્ડ્સ આઈ વ્યુ આપવા માટે અત્યારે કહીએ તુષારભાઈએ કણછાટનો ઉલ્લેખ કર્યો જે સમાજમાં જે સંસ્કૃતિમાં જે વસ્તુનું જ્ઞાન હોય ને એનું જ શબ્દ ભંડોળ જ્ઞાનને અનુરૂપ જ શબ્દો ભંડોળ સમાજની માતૃભાષામાં આવે આપણી કોઈ પણ ભાષામાં હું તમને એક બે દાખલા આપું વાઈફાઈ નું કોઈ ભાષાંતર છે વાઈફાઈ એટલે શું વાઈફાઈ બીજું કશું જ નથી ઇન્ટરનેટ નું કોઈ ભાષાંતર આપણી પાસે છે જ મોબાઈલ નું ભાષાંતર આપણી પાસે છે જ અંગ્રેજી શબ્દ છે બહુ બધો ગુજરાતીમાં મોબાઈલ કહીએ અમારે કાઠિયાવાડ કાંઠો દાડો આવતું જ હોય પણ એનું ભાષાંતર જ નથી એવી રીતે આપણા જે શબ્દો છે એનું અંગ્રેજ લોકો પાસે ભાષાંતર છે જ નહીં અને એ શબ્દને આપણે પરમ યોગ્ય પરિપ્રેક્ષ્યમાં ન સમજવાને લીધે પરદેશના તો ઠીક આપણે જ આપણા ધર્મની આપણી સંસ્કૃતિને નીચું દેખાડવાનું કર્યું છે સૌથી પહેલા એક શબ્દ સત્ય સમજો તમે હિન્દુ એ ધર્મ જ નથી આપણો મૂળ ગ્રંથ વેદ છે ઇવન આપણી સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે હિન્દુઇઝમ ઇઝ અ વે ઓફ લાઈફ અને જેને અંગ્રેજીમાં કહે ને વી બોટ ઇટ વી સોલ્વડ ઇટ એન્ડ વી ઓલસો સે હિન્દુઇઝમ ઇઝ અ વે ઓફ ધીસ ઇઝ નોનસેન્સ હિન્દુઇઝમ ઇઝ નોટ વે ઓફ લાઈફ હિન્દુઇઝમ ઇઝ અ વિઝન ઓફ ટ્રુથ હિન્દુ ધર્મ સત્યનું પ્રતિપાદન છે એ જીવની નથી તમે આ શબ્દો સાંભળ્યો હશે યુનિવર્સિટીમાં આજે વપરાય છે ફિલોસોફી ડિપાર્ટમેન્ટ આંતરિકમાં બધા બંધ થવાના છે બરાબર પણ તમે ત્યાં ભણાવે છે જૈન દર્શન બૌદ્ધ દર્શન વૈદિક દર્શન આ શબ્દ છે આપણો શબ્દ ધર્મ દર્શન છે દર્શન એટલે જ્ઞાન છે એટલે જ ગ્રંથનું નામ વેદ છે વેદ ઇઝ અ બુક ઓફ નોલેજ વિદ જ્ઞાને વિદ લાભે આમ બીજા બધા ઘણા અર્થ છે એ જ્ઞાન જીવન વિશેનું આપે છે શેનું જ્ઞાન આપે છે અને એટલા માટે શબ્દ છે આપણો અધ્યાત્મ શાસ્ત્ર
અને બીજો શબ્દ છે ધર્મ. આ બંનેનું ભાષાંતર સંસ્કૃત અને ભારતીય ભાષા સિવાય ક્યાં નથી. અંગ્રેજો પાસે અમુક ભાષાંતર જ નથી, એ લોકો રિલિજન નામ આપી દીધું. પણ તમે ઓક્સફોર્ડ ડિક્શનરી જુઓ તો રિલિજન નો અર્થ જુદો છે. બિલીવ ઇન ગોડ એવું આ લોકો બિલીવ ઇન, અને અધ્યાત્મ શાસ્ત્ર નો અર્થ આપ્યો સ્પિરિચ્યુઆલિટી. સ્પિરિટ બીજું ચાલ્યું છે, સ્પિરિચ્યુઆલિટી આગળ એક નવી સ્પિરિચ્યુઆલિટી નું કલ્ચર ભારતમાં ઊભું થઈ રહ્યું છે. થેન્ક ગોડ ટુ ગાંધીજી કે આપણે ત્યાં બાકી જશે. આમ તો ગણેશ ઉત્સવમાં મેં સાંભળ્યું કે આ ફળફાળા ઘણા સ્પિરિચ્યુઅલ હોય છે. યુવા કાર્યકર્તાઓ જે છે એના વિશે હું સાંભળ્યું પાસે જે હોય છે પ્રાણી જુએ છે અને જાણે છે, અને જે જાણે છે એવો વ્યવહાર કરે છે. પણ જગદીશભાઈ ભાડેશિયાએ બહુ સરસ બે વાક્યો કહ્યા જે એમના મેડિકલ પ્રોફેશનના છે. મેડિકલ પ્રોફેશન માટે એવું કહેવાય, યુ સી ધેરફોર યુ નો, નો યુ નો ધેરફોર યુ કેન સી. અમારે માંદા માંદા પડીએ ને એટલે આપણે ફેમિલી ડોક્ટર, આપણા મેં ગુજરાતી ફેમિલી ડોક્ટરની બહુ ખાસિયત મેં જોઈ છે. તમે જાઓ ને એટલે કહો હો આવો આવો આવતા રહો, એટલે કહું તારે કે અવાજ જોતો નથી, અને ઇનવેરિયબલી ડોક્ટર તમને પૂછે બહુ દિવસે દેખાડી તને જોઈને અમારું શું કામ. સંસ્કૃત સુભાષિત છે, વૈદ્ય રાજ નમોસ્તુતે યમરાજ સહોદર યમ હરતિ પ્રાણા ત્વમ તુ પ્રાણાન ધનાની છે. તમે જાઓ એટલે તમને ખબર પૂછે, પછી ગોળી આપશે 50-100 રૂપિયા લઈને તમને લાલ ટીકડી પીળી ટીકડી ગુલાબી ટીકડી આપશે, ક્યાં હવાર લઈને હાથ લીધી પ્રકૃત કરશે. 4 દિવસ પછી જાઓ પછી કઈ મટે નહીં, એટલે કે સારું દવા બદલી આપ. પછી 4 દિવસ પછી જાઓ એટલે તમને કે એવું કરીશું આપણે જરા મોટા સાહેબ ને બતાવીએ. મોટા સાહેબ એટલે સ્પેશિયાલિસ્ટ. સ્પેશિયાલિસ્ટ ને પાછું કનેક્શન એટલે કે હું તમને એપોઇન્ટમેન્ટ લઈ આપ, એટલે એપોઇન્ટમેન્ટ લઈ આપ એટલે તમે જાઓ. આ સ્પેશિયાલિસ્ટ એપોઇન્ટમેન્ટ આપે ને એનો અર્થ એવો એ ટાઈપના કલાક પછી જ મળવાના છે. તમે જાઓ આ તમને 100 રૂપિયામાં કે 4 દાડાની ટીકડી આપે, પેલો ભાઈ જીભ ખોલાવે ને આ કામ કરે ટકોરા મારે કઈ કાગળ પર લખી આપે, એ તમારો પૌત્ર લખતો હિન્દી હારી ભાષામાં લખ્યું હોય એને લખ્યું હોય કોઈ ઉકલે. એક બહેન મેડિકલ શોપમાં જઈને કે ભાઈ જુઓ ને આવું લખ્યું, પેલો વાંચીને કે બેન મારું તમારું છે. પણ પોતો ખરાબ છે કે ભાઈ ના પ્રેમ પત્ર પણ એમ એવું છે ને ભાઈ તમારા અમારા સૌરાષ્ટ્રમાં મારા ભાઈ તમારા ભાઈ તમારા ભાઈ ડોક્ટર છે એટલે એવા અક્ષરમાં લખ્યું મને ઉકલતું તમને એકલા ઉકલશે. એવું કઈ ગોળી લખી આપે ને તમારી પાસે 1000 રૂપિયા લઈ યુનો વાય ડોક્ટર નોઝ that there is some disease like this and he sees the disease in you. If you see the things only when you know the things. આ વિષય જે મેં આપ્યો એમને આ વખતે તુષારભાઈને રિલેશન ક્રાઇસિસ રિલેશનશીપ સર્ટન ફેક્ટ્સ વી ડોન્ટ નો. માણસ પોતાની બુદ્ધિ અને સમજણ પ્રમાણે જીવે છે, એ સમજણના અભાવની સમસ્યા છે. એટલા માટે દર્શન જ્ઞાન આવશ્યક છે.
भगवत गीता में त्या सुधी कहे नहीं ज्ञाने न सदृशम पवित्र निहवि सहजी राव जी के वाक्य से यूनिवर्सिटी स्थापना पाया समाज ने सुदृढ़ करवो हो तो साची जीवन दृष्टि आती है अपना शास्त्रो ये आपे से दर्शन आपे से मैं एक वाक्य के दर्शन से न ज्ञान से न तो क्या सत्य न ज्ञान एक दृष्टि थी तमें जो तो सत्य रिलेटिव फिजिसिस्ट सी द ट्रूथ ऑफ पार्टिकल्स Zoologist sees the truth of different species. Judy did the Jatium of Tesos. Botanists say, the Judy did the Vanas Badin of Satya Pes. To Sandu Satya Abra Rushi of Ayas. To get Nirapetsa Satya. Satya, how many Nirapetsa do you hear? Nirapetsa. Sarvanu Satya. Sarva at Mesu. એના માટે એક મોડેલ આપ્યું કે ત્રણ વસ્તુ જે આપણે સંસ્કૃત ભાષામાં ભા ગુજરાતીમાં પહેલો પુરુષ બીજો પુરુષ અને ત્રીજો પુરુષ કહીએ છીએ જેને શાસ્ત્રમાં કહ્યું જીવ જગત અને ઈશ્વરનું સત્ય ટ્રુથ ઓફ ધ ક્રિએટર ટ્રુથ ઓફ માયસેલ્ફ એન્ડ ધ ટ્રુથ ઓફ ધ વર્લ્ડ એમાં જગતની અંદર જળ પદાર્થો અને ચેતન પ્રાણીઓ બધા જ આવી ગયા એ બધાનું એક નિરપેક્ષ સત્ય છે જે હું ત્યાં સુધી કે હિન્દુના ડીએનએમાં વણાયેલું તમે ગામડામાં જઈને પૂછો ને કે માજીને જેને અમારી સૌરાષ્ટ્રની ભાષામાં કે આખી જિંદગી ઢેફા વેણ્યા એને કોઈ ભાષા આવડતી ના કે તમે મેં તો પૂછ્યું છે આ વસ્તુ મેં વેરીફાઈ કર્યું છે પંજાબમાં એના પ્રાદેશિક કવિઓની રચનાઓ જુઓ હરિયાણાથી માંડીને તમિલનાડુમાં અંદર જાઓ કેરાલીની રચનામાં જુઓ બંગાળથી માંડીને ગુજરાતીમાં આવો એક જ સત્ય છે આ ડીએનએનું એ માજીને પૂછો ને કે માજી ભગવાન ક્યાં છે તો ટિપિકલ કાઠિયાવાડીમાં કે એ માનવ વાલો અંધે છે પ્રાદેશિક કવિતાઓમાં તુલસી રામાયણ ના પાયામાં આ એક જ વસ્તુ એમણે બીજા શબ્દોમાં કહી છે સિયા રામ અમે જગ જાની કરહુ પ્રણામ જોરી પા અને એ જ વસ્તુ આપણો મહેતાજી કહી ગયો જુનાગઢ નો અખિલ બ્રહ્માંડ માં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત બોલો બોલો તને જોઈએ હા બને નહીં ભાષે એક જ વસ્તુ છે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચ એક જ સત્ય છે આખા જગતનું જે અનેક રૂપે ભાષે છે અંતે તો હે બધું હે મહો એ સત્યને કેમ આત્મસાત કરવું સર્વાત્મ ભાવ સમત્વની જે વાત કરીએ કેમ કરવી એ સત્યનું દર્શન વેદનો સાર છે ગીતાનો સાર છે જેને પારિભાષિક ભાષામાં બ્રહ્મ વિદ્યા ઉપનિષદની વિદ્યા કહે છે એ તાત્પર્ય છે અને એ સત્યને પામવા માટે અમુક તૈયારી જોઈએ આ દિવ્ય જ્ઞાન છે સામાન્ય નથી એની જેમ કોઈ પણ જ્ઞાન મેળવવા માટે તમારામાં એની પાત્રતા જોઈએ તમારે મેડિસિન ભણવી હોય તો બારમામાં તમારે સાયન્સ એ પ્રમાણે લેવું પડે ગ્રુપ એન્જિનિયરિંગમાં જવું હોય તો બીજું લેવું પડે એ પાત્રતા કેળવવા માટેની જીવન રીતિ છે જેને આપણે હિન્દુ હિન્દુ કરીએ છીએ હિન્દુઇઝમ ઇઝ અ વે ઓફ લાઈફ ઓલ રાઈટ બટ ઇટ ઇઝ મેન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધ વિઝન ઓફ લાઈફ પર્પઝ ઓફ લાઈફ જીવનનું સત્ય સમજવા માટે આ જીવન છે આ મારી પાસે સમય નથી
ના પ્લેટફોર્મ નથી પણ આત્મવિશ્વાસ સાથે બોલું છું વિથ ક્લેરિટી એન્ડ ટેલિંગ આખી વર્ણ વ્યવસ્થા અને આપણા જીવનને એક એક પાસાને હું કનેક્ટ કરી શકું છું આ સત્ય પામવા માટે આખું હિન્દુ જીવન દર્શન છે આપણા ઉત્સવો આપણી પ્રાર્થના પૂજાઓ ઇન્ક્લુડિંગ અવર ડેન્સીસ આ મુજરા નથી આપણી આર્ટ જે તમે જુઓ તમને આખરે ત્યાં પહોંચાડવા માટે છે ઇટ્સ અ વિઝન ઓફ ટ્રુથ એ જ્ઞાનને હું કેમ આત્મસાત કરું એના માટે મારી જાતને હું કેમ તૈયાર કરું આવું દિવ્ય જ્ઞાનને તૈયાર કરવા માટેની જીવની અથવા તો એના માટેની પૂર્વ તૈયારી માટેની જે મારે કરવાનું છે સાધના એને ગીતાજીની ભાષામાં યોગ શાસ્ત્ર કહેવાય છે પાત્રતા જો આપણે ગુજરાતીમાં કહે છે કે સિંહણનું દૂધ જીરવા માટે સોનાનું પાત્ર કહેવત સાંભળી મને વિચાર આવતો કે મારો વાલો કોણ હતો જે દોવા કર્યો તે તો મને કયો ત્યારે વિયાળી હતી ત્યારે કહ્યું તું કોણ વિયાળી ગાય ન ચાવે છે એની કે વાત કરો તમે સૌથી નબળું પ્રાણ આ કહેવતની સત્યતા કેટલી એ મને પ્રશ્ન છે પણ જે હોય એ જે પાત્રતા કેળવવું આ ગીતાનો બીજો વિષય છે ઉપનિષદનો સાર છે વેદનો સાર છે એટલે ધ્યાન શ્લોકમાં ગાઈએ છે આપણે સર્વો ઉપનિષદો ગાવો તો ભા ગોપાલ નંદ કૃષ્ણ ગોવાળિયો હતો એને ગાય દોઈ છે અર્જુન માટે કઈ ગાય દોઈ તો કે ઉપનિષદ રૂપી ગાયનું દોહન કર્યું છે અને ગાયને દોહવા માટે વાછરડો જોઈએ અર્જુન રૂપી વાછરડો છે એટલે ગાયે દૂધ આપ્યું છે અને કયું દૂધ આવ્યું સર્વ ઉપનિષદો ગાઓ તો ધા ગોપાલ નંદન પાર્થો વત્સા ગાવાનું તો પિંડક ચાલુ છે તો આરતીમાં ચાલુ છે કે જેચી બેચી એક વાર કથા કરાવી છે ગાયું સર્વ ઉપનિષદો ગાઓ લંબા ઉપર કથા વાળા નવું બધું નાટક ગુવા એક શ્રોતા એક બે એક સમજો પડી દોધા ગોપાલ નંદ નડલામ કોઈ કે ગોપાલ નંદ એક ગધો તો બીજો કોણ હતો તો ગધા હાલા દોધા ગોપાલ કૃષ્ણ રૂપી ગોવાળિયાએ ઉપનિષદ રૂપી ગાયનું અર્જુન રૂપી વાછરડાને નિમિત્ત કરીને જે દૂધનું દોહન કર્યું એ દૂધનું નામ ગીતામૃતમ મહત ગીતા રૂપી દૂધ બા અને જેમ પેલો વાછરડાને તો થોડું જ પડે એક જ આંચળ હોય છે પીનારા બીજા બધા હોય છે એ કોણ છે પીનારા સુધીર ભોગતા એ બધા આપણે છે એટલે દરેક અધ્યાયના અંતમાં આપણે બોલીએ છીએ ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયા યોગ શાસ્ત્રે આ સાર છે This is the vision of Gita. Ultimate vision is Brahma Vidya. જે ઉપનિષદનો પ્રતિપાદિત છે ઉપનિષદનો સાર છે અને મેળવવા માટેની જે પાત્રતા કેળવવાની છે એના માટેનું મન તૈયાર કરવાનું છે એના માટેની બુદ્ધિ તૈયાર કરવાની છે એ બુદ્ધિ મન બુદ્ધિ તૈયાર કરવાનું સાધન છે યોગ શાસ્ત્ર એની પણ ચર્ચા શ્રીમદ ભગવદ્ ગીતા એટલે આ ગીતા આપણો ગ્રંથ જે સર્વ ઉપનિષદનો સાર છે જેનો શિષ્ય આપણા જેવો જ સંઘર્ષમાં છે કોન્ફ્લિક્ટ મચ અર્જુન ઇઝ નથિંગ બટ અ કોન્ફ્લિક્ટ પર્સન એ જે મહાભારતનું યુદ્ધ છે એ પ્રતિક્ષણ અહીં ચાલતું હોય દેર ઇઝ ઓલવેઝ અ બેટલ ઇન માય માઇન્ડ અબાઉટ વોટ આઈ વોન્ટ અબાઉટ વોટ આઈ ડોન્ટ વોન્ટ ઇન માય કોમન સેન્સ મારી સામાન્ય બુદ્ધિ કે
That is what we call ethics. અને મારે જે મેળવવું છે એનું સંઘર્ષ ચાલે જ કરે, આમ કરાય આમ ન કરાય, આ રીતે કરાય આ રીતે ન કરાય. ઇનફેક્ટ કોન્ફ્લિક્ટ સ્ટાર્ટ્સ ફ્રોમ મોર્નિંગ ઇટસેલ્ફ, ધ વેરી મોમેન્ટ યુ સે ગો. શું કોન્ફ્લિક્ટ ઉભો થાય? પથારી માંથી ઉઠવું કે શું ડસ્ટબિન ખેંચી લેવી, ત્યાંથી શરૂ થાય છે. There is a conflict. Therefore, there are two words in English: wake up and get up. Some people wake up but don't get up, and some people get up but don't wake up. Thoughtless action. They are awake all right, but just not thinking, guys. E sangharsh mathi kem mukt. E jyan sudhi sangharsh chhe ત્યાં સુધી જ્ઞાન થતું નથી અને થાય તો સ્થિર થતું નથી. જ્યાં સુધી યોગ્ય જ્ઞાન નથી ત્યાં સુધી આ જ્ઞાન ટકવાનું જ નથી. મેં તમને કહ્યું ને પાત્ર, આપ સૌને કદાચ ખ્યાલ હશે કે નહીં, અને છેલ્લી ભૂમિકા કહીને, ગીતાની ભૂમિકા કહીને મારી ભૂમિકા હું પૂરી કરું. આપણે જે ગીતા ભણીએ છીએ એ મૂળ નથી, એ તો વિડીયો રેકોર્ડિંગ. બેકગ્રાઉન્ડ એવું છે કે મહાભારતના યુદ્ધ પહેલા વ્યાસજી આવ્યા ધૃતરાષ્ટ્ર પાસે, એમની નિયોગ શક્તિથી ઉત્પન્ન થયા છે, એમનો પુત્ર હતો, એટલે એને કહ્યું હું તને દિવ્ય શક્તિ આપું કે તું આંધળો હોવા છતાં પણ આ યુદ્ધ જોઈ શકશે. એક સંસ્કૃતમાં કે પાપી સર્વત્ર પાપમ શંકર, એને ખોટું કર્યું એને એને બીજા જે ચોરી કરતો હોય એને બધા ચોર જ લાગે, જે અપ્રમાણિક હોય ને એને બધા અપ્રમાણિક જ લાગે. છાપામ લગલગ કરે યુનિવર્સિટી આવી છે તેવી છે, એટલે પણ તું આવી ફોટો કરો ને, દેટ ઇઝ અ પ્રોબ્લેમ. રુદ્રાસને ખબર હતી આ પાપ મેં કર્યું છે, એટલે કે માર જોયતું નથી, માર જોવું જ નથી. જેને ગુજરાતી ને દેખવું જ નહીં, દાજમી આજે ઇન્ડિયન મેન્ટાલિટી. હવે જોજો આ જેટલી વાર ઇન્ડિયા હારશે ત્યારે ગઈકાલની મેચ યાદ કરશે, સાતમી વિકેટ રમી જાય હો આપણે જીતી જઈએ ભલે બધા પડી ગયા. ધેર ઇઝ ઓલવેઝ અ હોપ અગેન્સ્ટ હોપ. ધૃતરાષ્ટ્ર વચલો રસ્તો કાઢ્યો કે આ મારો સારથી છે સંજય, એને આપણે એ જમાનામાં સારથી ભલે કહીએ પણ જે પર્સનલ સેક્રેટરી, એટલે રામના સાથ દશરથના સારથીના બધું સુમંત્ર જેની મંત્રણા સારી. સંજય જે જીવનમાં સમ્યક જય અપાવે એવો એનો કે એને આપી કેવા વ્યાસજી હશે, કેવા મહાપુરુષ હશે, કે જે પોતે એવા સમર્થ હતા કે બીજાને આ સામર્થ્ય આપે. સંજયને કહે છે કે તું અહીં બેઠો બેઠો આખું યુદ્ધ જોઈ શકીશ, એટલું જ નહીં સાંભળી શકીશ. આ બરાબર ટીવી કેમેરા છે, આ એક નવું બિંડક ચાલે છે, બધું આપણું એન્શિયન્ટ તો એના મોડર્ન સાથે સરખાવ. અલા કાકા એનાથી વધારે એટલું નથી, બધા લોકો ચાલે છે વેલા ગાર સાઈડ. દિલ્હીમાં અશોક સિંગલે રાખી દીધી ફોન પર, એમાં મેં દોઢ કલાક થ્રેસ્ટ કરાય. સાયન્સથી આગળ યસ્તુ ઉપાયો ઇન્દ્રિયહી ન ગમ્યતે અતિન્દ્રિયાર્થ વિષયે એવ વેદસ્ય વેદતા. ઇટ ઇઝ બિયોન્ડ હ્યુમન ઇન્ટેલેક્ટ, ધેરફોર ઇટ ઇઝ આર્ટ. ઋષિની અર્થ જે છે એનાથી વધારે છે. ટીવી નથી, વ્યાસજી કહે છે સંજય માત્ર તું જોઈ શકીશ સાંભળી શકીશ નહીં, મનમાં શું ચાલે છે જાણી શકીશ, અને એને શક્તિ આપે છે. જ્યાં સુધી યુદ્ધ ચાલશે ત્યાં સુધી તને ભૂખ નહીં લાગે, તરસ નહીં લાગે, નૈસર્ગિક ત્યાગ શરીરમાંથી કરવો નહીં પડે, સ્વર્ગના જેવું છે. નતત્ર જનયા વિભેદી ઉભે તીર્થવા અશનાયા પીપાસે શોકાતિગો મોદતે સ્વર્ગ લોકે. તને ભૂખ નહીં લાગે, તરસ નહીં લાગે, ઊંઘે નહીં આવે. આજકાલના પરીક્ષા વખતે યાદ કરજો વ્યાસજીને કામ લાગશે. આશીર્વાદ.
અને એટલું નહીં, વ્યાસજી કહે છે જ્યાં સુધી યુદ્ધ ચાલશે ત્યાં સુધી તારું હનન કોઈ નહીં કરે, તું અવધ્ય બની જઈશ. સંજયને આવી દ્રષ્ટિ આપી. ધૃતરાષ્ટ્રે શરત કરી છે કે હું પૂછું નહીં ત્યાં સુધી બોલીશ નહીં. પેલા જમાનામાં પેલી ફિલ્મ આવતી હતી ખબર, આપણે આમ બેસી જોતા હતા, આમ અંદર એટલે ઉપરથી ફેરવે, પછી કોમેન્ટરી આવે, મૂંગી ફિલ્મ અને કોમેન્ટરી આવે. સંજય એવી મૂંગી ફિલ્મ જોયા કરતી, બીજા બોલાય તો નહીં. દસમે દિવસે ભીષ્મ પડ્યા, એના મોઢામાંથી નીકળી, ઈ કુડન્ટ હોલ્ડ ઇટ, ઈટ વોઝ સો શોકિંગ ટુ હિમ. જેને પરશુરામ નહોતા હરાવી દે, અવધ્ય હતા, એ ભીષ્મને અર્જુને પાડ્યા અને આખો વડલો પડ્યો બેચારો. બ્યુટિફુલ ઉપમા આપે. એ સાંભળીને ધૃતરાષ્ટ્રને થયું, હે અને પછી એને જે ધૃતરાષ્ટ્રને કહીએ આપણી પાસે છે. એટલે સંજયની એન્ટ્રી છે ગીતા, એટલે પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ મામ કાફ પાંડવા શૈવ કિમ કુર્વત. સંજય પેલો તો આંધળો જ છે, અક્કલ થી આંધળો છે. મામ કાહ પાંડવા શૈવ, મહારાને પાંડુ પુત્ર, એક ઘરના વડીલ તરીકે એને એવું નથી કહેવાનું મારા, એમાં નાના ભાઈના છોકરા છે, એમાં ભાઈ મરી ગયો, એની વિધવા એની શરણમાં છે. એની વે તો પછી નેક્સ્ટ સેશનમાં કહીશ. શું કર્યું, કિમ કુર્વ, એક વિશેષણ છે. સમવેતાહ યુયુત્સવઃ, યુયુત્સવમ યોદ્ધુમિચ્છવઃ, મુમુક્ષુ જેવું યુયુત્સુ, મુમુક્ષુ ઈચ્છા વાળા, મુમુક્ષુ એટલે ખાવાની ઈચ્છા વાળા. અત્યારે તમે બધા રેસ્ટ છું છો, એમ તો કહેવા જાય પતે તો હારું, બહુ કેટલું યુયુત્સવ લડવાની ઈચ્છાથી, તારા ભાષાંતર સાંભળ, લડવાની ઈચ્છાથી ભેગા થયેલા મારા ને પાંડવોએ શું કર્યું, શું જવાબ આવે તમે? હું એમ પૂછું કે જમવાની ઈચ્છાથી હોટલમાં ભેગા થયેલા એવું કર્યું, જાય તું બીજું હું હવે બીજું તો અમારે શું કહેવાનું? દેટ્સ નોટ અ ક્વેશ્ચન. કિમ કુર્વત એટલે કેવી રીતે ભીષ્મ પડે. સંજય બીંગ સંજય ઈ ગ્રેબ ધ ઓપોર્ચ્યુનિટી. ધૃતરાષ્ટ્ર ગીતાજી વિશે પૂછ્યું જ નથી, એને ગીતાના જ્ઞાનમાં ખબર નથી, એ તો આંધળો છે. સંજયે સાંભળી છે, હી ટુક ધ ઓપોર્ચ્યુનિટી. યુદ્ધનું વર્ણન કરવાને બદલે જે ભગવાને અર્જુનને ઉપદેશ આપ્યો અને એ સાંભળીને અર્જુનની મતિ સુધરી, એમ આની કદાચ સુધરે તો હજુ આ રોકાય. Therefore he began from day one. Day one and moment one. This Dhritarashtra was not interested. No, he didn't know even. He didn't know. So he can't ask. અઢાર અધ્યાય પત્યા પછી અર્જુને એવું કહ્યું, નષ્ટો મોહ સ્મૃતુર્લબ્ધા કરિષ્ય વચનમ. પહેલા અધ્યાયનો અર્જુન એવો છે કે રથોપસ્થ ઉપાવિશત વિસ્મૃત્ય સસરમ ચાપમ શોક સંભિગ્ન માનસ. હાઉ જનક શુદ્ધ ગુજરાતી માં ફસડાઈ પડે, જે માણસે જીવનમાં ભય નથી મહાદેવજી સાથે ભેળાઈ ગયો એની ડિક્શનરીમાં ભય શબ્દ નથી, એ માણસ આંખમાં આહુડ આવી ગયા છે. અશ્રુપૂર્ણા કુલે ક્ષણ, એ જમાનામાં ગોગલ્સ નહોતા, તો આપણા નેતાઓ સ્મશાનમાં ગોગલ્સ પહેરી જાય એમ જાતો, આંખોમાં આંસુ આવી ગયો ત્રુજવા માટે. ગાંડી વંગ સંસ્કૃતે અસ્તાત પક્ષૈવ પરિતય. અને અઢારમો અધ્યાયમાં એ જ અર્જુન કહે છે, નષ્ટો મોહ ઓલમોસ્ટ દેવર સ્વામી કહેતા, અર્જુને એવું જ કહ્યું છે આપણા નેતાઓની જેમ.
તમારી સમજવામાં ગેર સમજ છે કે હું કહ્યું નથી કે હું નહીં રેકોર્ડિંગ ખોટું છે આખા વિડીયો રિપોર્ટિંગ ખોટું ક્યાં આવે આ જમાનામાં આ બીજું બહાનું શોધવું પડે એમ રિપોર્ટિંગ ખોટા મને આ તો આવતા નથી મારી મેં તો શીખવાડ એવું કેવું છે કે આ વિડીયો મોર્ફ છે બનાવેલો વિડીયો હું કઈ હું બોલ્યો નથી દેખાય છે બધા તું બોલ્યું છું પરંતુ ધૃતરાષ્ટ્રનું નામ એ તો ધૃતરાષ્ટ્ર કેવું છે સંજય ત્યાં સુધી એને ડરાઈ દે છે ઇનડાયરેક્ટલી ડર પણ આપે છે અને સત્ય કહે છે છેલ્લો શ્લોક ખબર છે ગીતાનો યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીહી એક શબ્દ છે વિજયશ્ચ કે આ લોકોનો વિજય નિશ્ચિત છે તો હમણ ધૃતરાષ્ટ્ર બીજા શબ્દો બોલે છે એનું ભાષાંતર આવું કરી શકાય આ કાળિયા એ બાજી બગાડી ગીતા એની એ છે શ્રોતા યોગ્ય ન હોય એક કે નષ્ટો મોહ બીજો કે છે કાળિયા એ બાજી બગાડી એના માટે તૈયારી અપાવનારું શાસ્ત્ર યોગ શાસ્ત્ર છે જેને પોપ્યુલરલી આપણે કર્મયોગ ભક્તિયોગ જ્ઞાનયોગ ભયયોગ બધું કહીએ છીએ આખરે એક જ એટલે દર વખતે સંગ્રહ વાક્યમાં બોલીએ છીએ યોગ શાસ્ત્રે ઉપનિષદ બ્રહ્મ વિદ્યા પછી અત્યારે એ અર્જુન વિષાદ યોગો નામ અસાંખ્ય યોગો નામ કર્મ યોગો નામ કર્મ સંન્યાસ જ્ઞાન સંન્યાસ બધું ચાલતા એ ગીતાનો મૂળ વિષય છે બ્રહ્મ વિદ્યા અને વિદ્યા ગ્રહણ કરવા માટે યોગ શાસ્ત્ર મને ખૂબ આનંદ છે કે આટલા બધા આપ સૌ શુદ્ધ ભાવનાથી જોડાયા છો અને એ ભાવનાને આગળ વધારવા માટે હું ઈચ્છું છું એટલે જ મને એવું છે કે આપણે એના બે ભાગ થશાના એક બીજો કલાક હશે એમાં મૂળ અધ્યાય વિશે જ વાત થશે અને પહેલો કલાક થોડુંક આજે મને સેક્યુલર કરવું પડે પ્રેક્ટિકલ એના જોયું એક પ્રેક્ટિકલ છે આ બાકી બધું ઇમ્પ્રેક્ટિકલ છે આજે તકલીફ એ જ એટલે આ વખતે વિષય છે ગીતા એન્ડ એથિકલ ગવર્નન્સ ખબર નહીં તુષાર બે એમ કેમ નાખી બે વર્ષમાં બે આપે આવતી સાલ મારું બહુ બી છે ખરેખર વન મુડ હેવ બીન ઇનફ વિષય છે એના બે માંથી ગયે પણ ઇટ્સ ઓકે ઇઝ ક્રાઇસિસ ઇન રિલેશન્સ આઈ વોન્ટ ધીસ ટુ બી એડ્રેસ્ડ તમે આજે જુઓ જે બધા મોટા ભાગના છોકરાઓ સિવાય જે હાર્ડશિપ આપણે જોઈ છે એમાંનો એક ટકો આજે મેં કુવેથી પાણી ભરે છે પીવાનું જુદું લાવવાનું વાપરવાનું જુદું લાવવાનું અને ઘરમાં ભમરડા ફેમે લાફા મન પડ્યા છે એટલું લીપણ બગડે એટલે લીપણનો પોદરો મારી મા માટે અને દાદી માટે પ્રેશિયસ પઝેશન ભાષણ કપડા નો ધોવા ભાષણ પેલી રાખ ચૂલો પેટાવો ભાષણ તમારે વડોદરામાં 70 ના દાયકામાં ઘરે ઘરે ગેસ પાઇપ લાઈન ચૂલા તો ક્યાં ભાઈ ટાળી શીતળા સાતમ તો કેવી ભાઈ 31 માર્ચ ના કોમ્પ્યુટર આવે ને ચોપડા પૂજન ગયા એમાં ગેસ આવે શીતળા સાતમ રોડ ઠારે જ છે ઘરમાં બીજું ક્યાં બાકી છે વાસણ ધોવાના વોક્સ ડ્રાઈને કપડા નદીએ ધોવાના બંધ થઈ ગયા વિડીયો કોન વોશિંગ મશીન ટિંગ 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 પીવાના પાણી નથી ભરવા કઈ તકલીફ ટેલિફોન વોઝ અ લક્ઝરી લોકો વિઝિટિંગ કાર્ડ ઉપર બીપી નંબર લખતા ટાવર પાસે હું 2 કલાક ઊભો રહ્યો છું ટ્રંક કોલ કરની લાઈનમાં એક બહુ સરસ જોક માં હમણાં જોતો જજ્જા 6G વાળો એપલ નો ફોન એની પાસે 1G એપલ નો ફોન છે એટલે 1G વાળો 6G વાળા ને ગ્રેટ ગ્રાન્ડ પા
great grandfather. बाजुमा बोलो BSNL W. Our forefathers had a tail also. नर्सरी फर्स्ट स्टैंडर्ड का छोकरा तुम्हें हमको हमारा जमाना फूल मते मानी नहीं टेक्नोलॉजी स्वर्ग ऊपर हमारा महिला आजकल मैंने गाड़ो हो गए नहीं है नहीं इधर हमारा दूसरी पर मोड़ दो भाई इनफैक्ट एवरीथिंग इज ऑन योर फिंगर इट इज हेवन बट 80% ऑफ द प्रॉब्लम्स आर रिलेशनशिप પહેલા તો ઘરમાં મિનિમમ વોલીબોલ ટીમ હતી ક્રિકેટ ટીમ હોય તો નવાઈ નહીં હવે અમે બેન અમારે એકમાં ઠેકાણા નહીં આ વકીલ ને પૂછો એમાં તો હાલે છૂટા થાય એમાં કેસો આવે જાતે છૂટા એમાં તો કઈ શકે એટલા બધા ડિવોર્સ રિલેશનશિપ ઇશ્યુ ઓફિસ ઓલ્સો રિલેશનશિપ ઇશ્યુ ફેમિલી રિલેશનશિપ And of course, Bhadesha Sahib and Gautam, abhi to objects. You don't know what is the value of money, what is the value of power, what is the value of car. You don't know proper values, so you relate wrong. And the world for Gita was. Background ma relationship na problem di jubi dai. Drashtvevam rajanam krishna yutsu. It was a relationship crisis. એલા વિષય તમને પહેલો કલાકને એવા તજજ્ઞો બોલાવ્યા છે અને હું ઈચ્છું છું કે વડોદરાના સંસ્કારી કેપિટલને સારા વક્તાઓ આપણે રાષ્ટ્રીય લેવલના 2-3 જણાને બોલાવ્યા છે અને તુષારભાઈ 1,38,000માં કાંઈ કરી ના હાક્યા છે મને પ્લેનની ટિકિટ ના 25,000 વયા બોલાવો ત્યાંથી એટલે આ કાર્યક્રમને બળવત્તર આપણે બનાવીએ અને ઘણા બધા તજજ્ઞો ભારતમાં છે એ લોકોનો આપણે જ્ઞાનનો લાભ લઈએ આપણને ખાલી સ્લોગન ન રહેવું જોઈએ ગર્વ સે કહો બિંદુ હે આઈ શુડ સી ધ રીઝન ફોર ગર્વ શા માટે મારે ગર્વિત થવું જોઈએ એ આપણે જોઈ ત્યારે જ શીખીશું ત્યારે આપણા ગ્રંથો આપણે ગણશું આ કાર્યક્રમ હવે હું પ્રાર્થના કરું કે ચંચી મહેતામાં શિફ્ટ કરવો પડે સાથે હરિમનભાઈને ખૂબ ખૂબ અભિનંદન અર્જુનની જેમ ભગવાન એમને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર થયું એટલે આમ તો મહાભારત તદ્વા સમકક્ષ જ છે ભગવાન એમને શક્તિ ખૂબ આપતા રહે પવિત્ર માણસોના હંમેશા એટલું યાદ રાખો કૌરવો 100 જ હોય પાંડવો 5 જ રામનું સૈન્ય નાનું જ હતું રાવણની સૈન્ય મોટે એટલે આપણે શુદ્ધ ભાવનાથી કામ કરી રાખીએ ઉદારભાઈ લાગેલા જ છે અને જીગર પણ છે જ ભગવાન એમને પણ શક્તિ આપતો રહે અને સંસ્કારી નગરી કેપિટલ આમ તો વડોદરાને એક નવી પણ ઓળખાણ મળી છે સ્પિરિચ્યુઅલ અખંડ ફામિલી એ આ સબ આઈ વોઝ રીલી પેઇન ટુ લીવ ધીસ ઇટ ઇઝ આઈ શેરિંગ આઉટ ઓફ પેઇન આ નગરી ફરી એની સંસ્કારિતાનું ગૌરવ પ્રાપ્ત કરે અને એના માટે શાસ્ત્રનો અભ્યાસ ગીતાજી જ નિમિત્ત બનશે એટલે જ પ્રાર્થના કરીએ સમાજ વધુ ને વધુ અભ્યાસ કરતો રહે એ પ્રાર્થના ગણપતિ બાપા અને યોગેશ્વર કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને અભિનંદન અને શુભકામનાઓ સાથે ભોગ કરશે હવે ફક્ત ખાલી આપણી 2 મિનિટ લઈશ ગયા વર્ષે જે આખું તમને સીઝન થઈ ગઈ પહેલી હું એક આચમન નામે એનું કન્ટેન્ટ આખું અમે એક પુસ્તક રૂપે પ્રગટ કર્યું છે તેની આપની ખાલી 2 મિનિટ લઈને અમે ઇમોશન
फोन कॉल्स मैसेजेस के गयावन से जो कंटेंट आपको जो आपका एक्सपर्ट बोली गया छे हमने प्रोवाइड करो YouTube पर मुको तो एक पुस्तक रूप में आपने तुमने सामने प्रोवाइड करी है एक बार ताजो ने जोर है बताया मात्र 5 मिनट એટલે એક્ઝેક્ટ 300 સેકન્ડ 5 મિનિટ માં આપણે પાછા આવો બાર કોફી છે પીને તરત પાછા એક્ચ્યુઅલ અધ્યાય પરનો સ્વામીજીના આશીર્વચનનું ઉદ્બોધન એ આપણને પ્રાપ્ત થશે ત્રણ અગત્યની સૂચના આવતીકાલે ફરી 6 વાગ્યાનો સમય એટલે 5:50 એ આપણે સ્થાન લઈ લઈએ 6 વાગ્યા પછી કોઈને એન્ટ્રી ના આપીએ તો દુઃખ થશે તો 5:50 એ પ્લીઝ આવી જજો 6:00 આ 2 કલાકનું સેશન બિલકુલ 5 મિનિટમાં આપણે પાછા આવી જઈએ બાકીની સૂચના બાકીની વાત પછી 5 મિનિટમાં કોફી પીને પોતાની જગ્યાએ